પ્રેઇઝ ધ લોર્ડ, પ્રભુની સ્તુતિ થાઓ. સુંદર સમયને માટે આજે આપણે વચનમાં જઈએ એ પહેલા ગીતની અંદર જઈશું અને ગીતના શબ્દો છે જીઝસ ધ અનોઇન્ટેડ વન, જે દેવનું અભિષેક પણ લઈને પૃથ્વી ઉપર આપણને અભિષેક કરવા માટે આવ્યો. એ સારું કે દેવના અભિષેકપણાથી આપણે દુષ્ટનો પૂરો નાશ કરીએ અને દેવના રાજ્યને માટે બળવાન થઈએ. આમેન. Praise the Lord, hallelujah. In this season of Christmas, we wish you the greatest gift Father God gave to this mankind, Jesus Christ, the Son of the Living God. Let's sing Jesus the Anointed One. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાઓ. સુંદર સમયને માટે આજે આપણે પ્રભુના વચનોની અંદર જઈશું અને આજનો સબ્જેક્ટ છે
આત્માની તલવાર. પહેલા પ્રભુનું વચન વાંચીશું. એફેસીયોનો પત્ર તેનો છઠ્ઠો અધ્યાય હું 10મી કલમથી વાંચું છું. છેવટે હું કહું છું, પ્રભુમાં તથા તેના સામર્થ્યના બળમાં શક્તિમાન થાઓ. શૈતાનની કુયુક્તિઓ સામે તમે દ્રઢ રહી શકો માટે દેવના સર્વ હથિયારો સજો, કેમ કે આપણું અયુક્ત રક્ત તથા માંસની સામે નથી, પણ અધિપતિઓની સામે, અધિકારીઓની સામે, આ જગતના અંધકારરૂપી જગતના સત્તાધારીઓ સામે, આકાશી સ્થાનોમાં દુષ્ટકાના આત્મિક લશ્કરો સામે છે. એ માટે તમે દેવના સર્વ હથિયારો સજી લો કે તમે ભૂંડે દહાડે સામા થઈ શકો. રોજ નહીં, પરંતુ કોઈ ભૂંડા દહાડાનો સમય આપ્યો છે, એ સમયને માટે તમે આ હથિયારોથી સજાયેલા રહો. એ ભૂંડા સમયને આપણે યાદ રાખીશું અને બની શકે તેટલું સર્વ કરીને તેની સામે ટકી શકો. માટે સત્યથી તમારી કમરને બાંધીને, ન્યાયપણાનું બખ્તર પહેરીને, શાંતિની સુવાર્તાની તૈયારી રૂપી જોડા પહેરીને ઉભા રહો. સર્વ ઉપરાંત વિશ્વાસની ઢાલ ધારણ કરો, જેથી તમે દુષ્ટતાના બળતા ભલાઓ હોલવી શકો. વળી તારણનો ટોપ પહેરો અને આત્માની તલવાર જે દેવનું વચન છે તે લો. આજે આપણે આત્માની તલવાર જે દેવનું વચન છે તે લો એ સબ્જેક્ટની અંદર આગળ જવાના છે. પણ આત્માની તલવાર એના માટે આપવામાં આવી છે, ભૂંડા દહાડા માટે. કેમ કે શત્રુ રોજ અને રોજ ચડી આવતો નથી. એફએસીના છઠ્ઠા અધ્યાયમાં જે આત્મિક હથિયારો આપણને આપવામાં આવ્યા છે તેની અંદર એક શબ્દ એવો લખવામાં આવ્યો છે કે એ માટે દેવના સર્વ હથિયારો સજી લો કે તમે ભૂંડે દહાડે સામા થઈ શકો. ભૂંડે દહાડે કોઈક સમય લખવામાં આવ્યો છે, રોજ અને રોજ નહીં. એટલે કે એવો એક સમય આવે છે કે પરીક્ષણ કરનાર વિશ્વાસી માણસની પાસે આવે છે, તેને ભૂંડો દહાડો કહેવામાં આવે છે, તેને અંધકારની ઘડી કહેવામાં આવે છે, તેને સંકટનો સમય કહેવામાં આવે છે, તેને પરીક્ષણનો ટાઈમ કહેવામાં આવે છે. એવી રીતે વચનની અંદર લખવામાં આવ્યું છે. હવે એની એ જ બાબત શીખવા માટે આપણે લુકની સુવાર્તા તેનો ચોથો અધ્યાય અને 13મી કલમમાં આવીશું. ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના પરીક્ષણની વિશે લખવામાં આવ્યું છે કે શૈતાન તેની પાસે ત્રણ પ્રકારના પરીક્ષણ લઈને આવ્યો અને પછી શું થયું તે બાબત લખવામાં આવી છે. ત્યાં એવું લખવામાં આવ્યું છે, પછી શૈતાન સર્વ પરીક્ષણ પૂરું કરીને કઈક મુદત સુધી તેની પાસેથી ગયો. કઈક મુદત સુધી તેની પાસેથી ગયો એ દરેક સમયો આપણને એવું શીખાડે છે કે જ્યારે આપણે વિશ્વાસની દોડ દોડી રહ્યા છે ત્યારે તે પરીક્ષણનો સમય, એ ભૂંડો સમય, અંધકારની ઘડી કોઈક વખત આપણા ઉપર આવે છે. દાખલા તરીકે હમણાં કોરોના વાયરસને આપણે જોઈએ તો પહેલાં હતો નહીં, પરંતુ એવો એક સમય આવ્યો કે જે સમયે કોરોના વાયરસ આવ્યો અને તેને અંધકારની ઘડી, પરીક્ષણની સમય અથવા તો ભૂંડો દહાડો એવી રીતે વચનની અંદર લખવામાં આવી છે. હવે એ ટાઈમને માટે આપણને શત્રુને સામે આત્માની તલવાર આપવામાં આવી છે. કેમ કે આત્માની તલવાર એવી છે કે જેના વગર શત્રુ કદી પણ નાશ પામતો નથી. એને કદી, એને આપણે આત્માની તલવાર વગર હરાવી શકતા નથી એવો સ્પષ્ટ વચનની અંદર લખવામાં છે. જો શત્રુને હરાવવો હોય તો આપણને આત્માની તલવારની જરૂર છે. તેથી આત્મા એટલે શું? પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે આ પૃથ્વી ઉપર હતા ત્યારે તેણે ઘણા વચનો કીધા અને વચનો કીધા પછી યોહાનની સુવાર્તા છઠ્ઠો અધ્યાય 63મી કલમમાં એવું લખવામાં આવ્યું છે કે જે વચનો મેં તમને કહ્યા તે વચનો આત્મા અને જીવન છે.
परंतु कया समय नी अंदर ए वचनो आत्मा बने छे ते खूब अगत्य नी बाबत छे, केम के वचन ए आत्मा वगरनु वचन पण होई सके छे। दाखला तरीके जारे प्रभु ईसु ख्रिस्त नु परीक्षण करवाने सैतान प्रभु ईसु पासे आव्यो त्यारे जे वचनो ए बोल्यो ते वचनो ज हता, ते वचन मां लखेली बाबतो बोली रह्यो हतो, पण ए वचन नी अंदर पवित्र आत्मानो सामर्थ्य न हतो। बीजु एक दृष्टांत आपणे लईए तो प्रभु ईसु ख्रिस्त बी वावनानो दृष्टांत आपता कहे छे के केटला एक बी रस्तानी कोरे पड्या, केटला एक बी पत्थरवाळी भूमिमां पड्या अने केटला एक बी सारी भूमिमां पड्या। एम कहेता वचन तो त्रणे त्रण अवस्थामां वचन ज हतो, परंतु ए वचन कदी फलदायक थयु नहीं, अथवा तो वचन ए आत्मा बन्यु नहीं, कारण के ज्यां गाड़ी नाखवामां आव्या हता ए जग्या बराबर न हती, अने ते जग्या बराबर न होवाने कारणे वचन आत्मामां रूपांतर पाम्यु नहीं। बीजी भाषानी अंदर कहिए तो प्रभु ईसु ख्रिस्ते पृथ्वी पर आव्या त्यारे घणा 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 वचनो कह्या, पण ए वचनोने समजवा माटे पवित्र आत्माना जे सामर्थ्यनी जरूर हती ते सामर्थ्य तेओमां न होवाना कारणे ते समयनी अंदर दरेक जे वचनो प्रभु कहेतो हतो तेओ दहिक मनथी समजता हता। वचन तो जीवतुं हतुं पण जीवतुं वचन आत्मा बनतुं न हतुं, कारण के तेओना हृदयो एटला बधा कठण हता के तेओ देवनी वातोने समझी सकता न हता। ज्यारे प्रभु ईसु ख्रिस्त कहे छे के तमारी अंदर खमीर न होवो जोईए त्यारे तरत तेओ रोटली विशे समझवा मंड्या। एवुं कहेता वचन जे छे ते वचन ज रहे छे ज्यां सुधी तेने आत्मामां रूपांतर करवामां न आवे त्यां सुधी कदी ते शैतानने सामे उपयोगी थतुं नथी। हवे आज वचनने आत्मा केवी रीते बने छे एने जोवा माटे आपणे केटला एक उदाहरणो जोईशुं के कई अवस्थानी अंदर देवनुं वचन ते आपणामां आत्मानो पराक्रम बने छे, जे पराक्रम शैतान शत्रुनो नाश करे छे, पण ए कई अवस्थामां आवे छे एना केटला एक दृष्टांतो वचननी अंदर लखवामां आव्या छे एने आपणे जोईशुं। सौ प्रथम तो आपणे निर्गमनमां आवीशुं, निर्गमन तेनो 17મો અધ્યાય અને 12મી કલમ વાંચીશું, ત્યાં આવું લખવામાં આવ્યું છે, પણ મૂસાના હાથ ભારે થયા અને તેઓએ એક પથ્થર લઈને તેની તળે મૂક્યો, તે પર તે બેઠો અને હારૂન તથા હૂરે ટેકો દઈને તેના હાથ ઊંચા રાખ્યા, એક બાજુ પર એક અને બીજી બાજુ પર બીજાએ, અને તેના હાથ સૂર્યાસ્ત થતા સુધી સ્થિર રહ્યા। અમાલેક અરણ્યની અંદર ઇસરાયલ ઉપર ચડી આવ્યો, આ એક યુદ્ધ હતું, અને આ યુદ્ધની અંદર કેવી રીતના એ આત્માની તલવાર બની એનું એક દ્રષ્ટાંત લખવામાં આવ્યું છે। જ્યારે મૂસાને દેવે કીધું કે તેના હાથ ઊંચા કરવામાં આવે અને ત્યારે ઇસરાયલ વિજય પામશે, તો ઊંચું જે થયેલા હાથ છે એ આત્માની તલવાર છે। જે ઊંચો થયેલું હાથ એવો પરાક્રમ કરે છે કે જે અમાલેકનો કે શત્રુનો નાશ કરે છે, પરંતુ એવી એક બાબત લખવામાં આવી છે કે જ્યારે મૂસા એનો હાથ ઊંચો કરી રહ્યો હતો ત્યારે તેના હાથ થાકી ગયા, એટલે કે હવે તેનું શરીર એટલું બધું થાકી ગયું કે તેનો હાથ ઊંચો રાખી શક્યો નહીં। તો આ શરીર થાકી ગયું એ અવસ્થાને એવી રીતે લખવામાં આવી છે કે જ્યાં સુધી આપણો દેહ પવિત્ર આત્માને ટોટલ આધીન થતો નથી
ત્યાં સુધી દેવનો પરાક્રમ એ શત્રુને હરાવી શકતું નથી. બીજા શબ્દમાં કહીએ તો આ દેહને એવી રીતે આધીન કરવામાં આવે છે પવિત્ર આત્માના સામર્થ્યમાં કે જે સામર્થ્યને પરાક્રમ ઉત્પન્ન થાય છે તે પરાક્રમ શત્રુને હરાવી શકે છે. પછી આપણે બીજું એક દ્રષ્ટાંત વાંચીશું, પહેલું સમયેલ 30મો અધ્યાય અને એની 4 કલમ, ત્યાં આવું લખવામાં આવ્યું છે. તેથી દાઉદ તથા તેની સાથેના માણસોને રડવાની શક્તિ ખૂટી ગઈ ત્યાં સુધી તેઓ પોપ મૂકીને રડ્યા. પહેલો સમયેલ 30મા અધ્યાયમાં એવી બીના લખવામાં આવી છે કે દાઉદ સિકલાગમાં રહેતો હતો અને સિકલાગમાં રહેતો હતો એ સમયે અમાલેકીઓની ટોળી આવી અને જ્યારે દાઉદ ત્યાં હતો નહીં એ સમયમાં દાઉદની સ્ત્રીઓ એના છોકરા એની સંપત્તિ લૂંટી લઈને અમાલેક લોકો જતા રહ્યા. અને હવે દાઉદ આવ્યો સિકલાગમાં, તેણે જોયું કે તેનું સર્વસ્વ લૂંટાઈ ગયું છે. ત્યારે દાઉદ અને એની સાથેના જે લોકો હતા તેઓ ખૂબ રડ્યા. પણ એક શબ્દ એવો લખવામાં આવ્યો છે કે તેઓની શક્તિ ખૂટી ગઈ ત્યાં સુધી તેઓ રડ્યા. એટલે કે એવી અવસ્થા આવી કે જ્યાં ગાડી તેઓએ જાણ્યું કે હવે અમારા દેહથી અમે કશું જ કરી શકતા નથી, માટે તેઓએ તેમના દેહને દેવને એવી રીતે સ્વાધીન કર્યો અને એ સ્વાધીન કરેલી અવસ્થાએ દેવનો એવો પરાક્રમ દાઉદની ઉપર આ લાયું કે જે પરાક્રમે તે દિવસોમાં અમાલેકનો નાશ કર્યો. અને પછી એવું લખવામાં આવ્યું છે જે કંઈ તેઓ લૂંટી ગયા હતા તેમાંનું કંઈ પણ પાછું મેળવ્યા વગર તેઓ રહ્યા નહીં. કેમ કે આ અવસ્થા એ એવી રીતે આત્માની અંદર રૂપાંતર પામે છે, જે રૂપાંતર પામેલું આત્માનું પરાક્રમ શત્રુને હરાવ્યા વગર રહેતું નથી. પછી બીજું એક દ્રષ્ટાંત આપણે વાંચીશું યહોશવાની અંદર, યહોશવા તેનો 6 અધ્યાય અને તેની 3 કલમ વાંચીશું. જ્યારે તમે યહોશવા 6 અધ્યાય 3 કલમમાં આવો છો ત્યાં એવું બન્યું કે દેવે યહોશવાને કીધું, હવે તું યરખોને જીતવાનું છે અને તું યરખોની આજુબાજુ 7 પ્રદક્ષિણા કર, એ બીના લખવામાં આવી છે. પણ તેની અંદર આપણે એક બાબત એવી રીતે જોવાના છે કે આટલી બધી વખત તેઓ ગોળ ગોળ ફરી રહ્યા છે તે દરમિયાન તેઓનું શરીર કેવી રીતના દેવને સંપૂર્ણ આધીન થયું છે એ બાબતને આપણે જોઈ રહ્યા છીએ. હવે ત્યાં આમ લખવામાં આવ્યું છે 3 કલમ, અને તમે સર્વ લડવાઈ આવો, નગરને ઘેરો ઘાલો અને નગરની એક વાર પ્રદક્ષિણા કરો, એમ 6 સુધી તું કર. અને 7 યાજકો કોષની આગળ મેઢાના સિંગના 7 રણસિંગડા લઈને ચાલે અને 7મે દિવસે 7 નગરની પ્રદક્ષિણા કરે અને યાજક રણસિંગડું વગાડે. હવે બીજું એક યુદ્ધ અહીંયા લખવામાં આવ્યું છે અને આ યુદ્ધને કેવી રીતે વિજયની અંદર લઈ જવામાં આવે એનું વર્ણન કરવામાં આવ્યું છે. પણ તમે એમાં જોશો એવી રીતના દેવે તેઓને કીધું તો તેઓએ 7 ફરવું અને 7મા દિવસે 7 ફરવું. જ્યારે તેઓ 7મા દિવસે 7 ફરે એમના શરીરનો દશા શું હોય, ત્યાં ગાડી એ સિદ્ધાંત રહેલો છે કે આપણું શરીર ટોટલી પવિત્ર આત્માની આધીનતામાં આવે છે અને પછી જે દેવનું પરાક્રમ ઉત્પન્ન થાય છે તે પરાક્રમ આપણા શત્રુનો નાશ કરવા માટે સમર્થ છે. હવે તેની સાથે સાથે હું અહીંયા ગાડી એક પાસ્ટરનું ઉદાહરણ આપવા માંગુ છું. એ પાસ્ટર છે પાસ્ટર પ્રકાશ નાના વર્કર. હવે આ પાસ્ટર વિદર્ભમાંથી આવે છે, પણ જ્યારે સૌ પ્રથમ તેઓએ પ્રભુને સ્વીકાર કર્યો અને એ તે સમયમાં તેમનું આખું કુટુંબ વિદર્ભી હતું.
જ્યારે તે વિધર્મી હતું તેના કારણે જરૂર તેમના ઉપર સતાવણી અને ભયંકર સતાવણી આવી એવી તેમને તેમના સાક્ષીની અંદર લખ્યું છે, જેને અમે થોડું પોસ્ટ કરવાના છે. તમે પોતે એ સાક્ષીને સાંભળી શકશો. પરંતુ એવું બન્યું એ સમયની અંદર કે એક સમયે તેમને એટલા બધા સતાવવામાં આવ્યા અને સતાવવામાં એવી રીતે આવ્યા કે એમના જ કુટુંબની એક સ્ત્રીની ઉપર દુષ્ટ આત્મા આવતો હતો. જ્યારે તે આત્મા આવતો હતો ત્યારે તે બધાના બધા લોકો એના પગમાં પડતા હતા અને તે તેને ખૂબ માન આપતા હતા. એની કોઈ પણ વાત કોઈ પણ ઉલટાવી ન શકે એવી રીતના એ સ્ત્રી એ આત્મા દ્વારા દરેક આખા ટોળાને કંટ્રોલ કરતી હતી. એ સમયમાં પાસ્ટર પ્રકાશના મા બાપ પણ આ બહેનની પાસે લાવ્યા કે એ સારું કે આ માણસ સુધરી જાય. એટલે બીજા શબ્દમાં કહીએ કે તે પોતાના વિશ્વાસનો નકાર કરે એના માટે તેને લાવવામાં આવ્યા. હવે આ સ્ત્રીની અંદર દુષ્ટ આત્મા હતો. તેણે પાસ્ટર પ્રકાશને એવું કીધું કે પાંચમી આજ્ઞા શું છે. હવે પાંચમી આજ્ઞા એવી છે કે તું તારા મા બાપનું સન્માન કર. એટલે કે હવે તેને કહેવામાં આવ્યું પ્રકાશ પાસ્ટરને કે જો તું દેવનો દેવને માને છે, જીવતા દેવને માને છે, તો જીવતા દેવની આજ્ઞા એવી છે કે તું તારા મા બાપનું સન્માન કર. જો તું સન્માન નથી કરતો તો તું તે દેવને માનતો નથી. એવો તહોમત પાસ્ટરની ઉપર મૂકવા માટે આ દુષ્ટ આત્મા વચન લઈને તેની સામે આવે કે પાંચમી આજ્ઞા એવી છે કે તું તારા મા બાપનું સન્માન કર અને સન્માન કરવામાં તું તેમના પગમાં પડ. હવે જ્યારે આ ભાઈ એને ઘણું બધું પ્રભુના વચનનું થોડું ઘણું બી તો એને ખબર હતી, તેથી કરીને એ પગમાં પડવા ઈચ્છતો ન હતો. એ દરમિયાન એને એવું થયું કે એકદમ પવિત્ર આત્માના પરાક્રમમાં એવી રીતના તે જાણે કે તે એમ કહે છે હું ઓડકાર ખાતો હોય એમ એક જાતનો ઓડકાર જેવું મારી અંદર આવ્યું. અને હું જાણતો ન હતો તે સમયે કે 10 આજ્ઞાઓ એટલે શું. એક મારા મોઢામાંથી એવું નીકળ્યું કે પહેલી આજ્ઞા શું છે. જ્યારે આ દુષ્ટ આત્માની આગળ પાસ્ટર પ્રકાશે એવું કીધું કે પહેલી આજ્ઞા શું છે, તરત જ આ સ્ત્રીની અંદર રહેલો દુષ્ટ આત્મા તેને ટોટલ લૂઝ કરીને એના એ સ્ત્રીને પાડી નાખી. કહેવાનો મતલબ અહીંયા આગળ શું છે, શૈતાન હંમેશા માણસની પાસે વચન લઈને આવે છે, પરંતુ પાસ્ટર પ્રકાશના મોઢામાં પવિત્ર આત્માએ જે વચન મૂક્યું પહેલી આજ્ઞા એ દેવનું પરાક્રમ હતું. અને એ દેવનું પરાક્રમ એવું હતું કે તારો એક જ દેવ છે, તું તેનું સન્માન કર, તેનું ભજન કર. અને જ્યારે દુષ્ટ આત્માની આગળ બીજું એક આત્માનું વચન કહેવામાં આવ્યું તેથી દુષ્ટ આત્મા નાશ પામ્યો. એટલે કે વચનની અંદર બીજું એક વચન છે જે વચનને વચનની ભાષામાં આત્માનું વચન કહેવામાં આવે છે. અને જ્યારે આત્માનું વચન શત્રુની આગળ કહેવામાં આવે છે ત્યારે શત્રુ નાશ થાય છે. હવે એની સાથે સાથે હું બીજી પણ એક સાક્ષી આપવા માંગુ છું. જ્યારે અમે વડોદરામાં હતા ત્યારે અમે એક દિવસ નક્કી કર્યો હતો કે મહિનામાં એક વાર આપણે આખો દિવસ પ્રાર્થના કરવી. અમે સવારના 9 થી સાંજના 6 વાગ્યા સુધી પ્રાર્થના કરતા હતા, પરંતુ સવારના 9 થી 5 વાગ્યા સુધી ફક્ત અમે દેવને આધીન થવાની પ્રાર્થના કરતા હતા. અને એની અંદર કોઈ પણ જેટલા ભેગા થયા છે એમાંના કોઈ પણ સબ્જેક્ટ કે કોઈ પણ પ્રાર્થનાની રિક્વેસ્ટ અમે લેતા નહોતા. 5 વાગ્યા સુધી ફક્ત અમે એવી રીતના પ્રાર્થના કરતા હતા કે જે પ્રાર્થના દેવ અને અમારી વચ્ચે હતી. પછી જે છેલ્લો કલાક બચતો હતો, જે છેલ્લા કલાકમાં અમે દરેક જેવો ભેગા થયા છે એ દરેકની વિનંતી લેતા હતા. એ વિનંતી
જ્યારે અમે એક કલાકમાં લેતા હતા એ વિનંતીનો હંમેશા દરેકને જવાબ મળતો હતો. કેમ? કેમ કે 9:15 થી 5 વાગ્યા સુધી આપણા શરીરોને દેવને આધીન કર્યા. જ્યારે દેવને આધીન કરવામાં આવ્યા, જ્યારે દેવનું એવું પરાક્રમ ત્યાં ગાડી ઉત્પન્ન થયું જે પરાક્રમ શત્રુના હરેક કામોને હરાવવાને માટે સમર્થ હતું. તો કહેવાનો મતલબ અહીંયા ગાડી શું છે આજના વચનથી? આત્માની તલવાર, એનો કહેવાનો મતલબ શું થાય છે? એનો કહેવાનો મતલબ એવો છે કે આપણા વિશ્વાસી જીવનની અંદર એવી એવી અવસ્થાઓ છે જે અવસ્થાઓની અંદર કેટલીક વખત ફક્ત દેવનું વચન જ આપણી અંદર હોય છે, કેટલીક વખત આપણી પોતાની સમજ શક્તિથી જ આપણે પ્રભુનું ભજન કરતા હોય છે, કેટલીક વખત આપણા ધારવા પ્રમાણે આપણે ઓપિનિયન આપતા હોય છે, જેમ કરંથીની અંદર લખવામાં આવ્યું છે એ પ્રમાણે ઓપિનિયન આપતા હોય છે. તો કહેવાનો મતલબ કે આ બધી જે અવસ્થાઓ છે એ અવસ્થાઓ આપણને કદી પણ શેતાન શત્રુની સામે વિજય આપતી નથી. ફક્ત એક જ બાબત શત્રુની સામે વિજય આપે છે, તે આત્માની તલવાર છે. જ્યાં સુધી એ આત્માની અવસ્થામાં આપણે આવતા નથી ત્યાં સુધી આપણે કદી પણ શત્રુને હરાવી શકતા નથી. તો આજથી આજના વચનનો કહેવાનો મતલબ એવો હતો કે જે વચન આપણા હાથની અંદર આપવામાં આવ્યું છે તે વચનને આત્માના વચનમાં રૂપાંતર પામવું જોઈએ. આ દેવનું લખેલું વચન આત્માના વચનમાં રૂપાંતર પામવું જોઈએ. એટલે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તની ભાષામાં જે વચન તમે જાણ્યું છે તે વચન આત્મા અને જીવન છે. જ્યારે વચન આત્મા અને જીવન બને છે ત્યારે તે આત્માની તલવાર શત્રુનો નાશ કરવા માટે સમર્થ છે. તો આજના વચનથી કહેવાનો મતલબ એટલો જ છે કે પ્રભુ આપણા ઉપર એવી કૃપા કરે કે આવનાર દિવસોમાં જે વચનો આપણે જાણ્યા છે એ દરેક વચનો પવિત્ર આત્માના સામર્થ્યમાં રૂપાંતર પામે, જે પવિત્ર આત્માનું સામર્થ્ય આપણા શત્રુ ઉપર આપણને વિજય આપે. પ્રેઝ ધ લોર્ડ. આવજો.